भगवान श्री स्वामी नारायण आज सूरत ने आंगणे कठपुर खाते वचनामृत शताब्दी महोत्सव ना उपक्रमे पंच दिनात्मक विविध वक्ताओं द्वारा जो वचनामृत विषय पर प्रसंगन कथा वार्ता नो प्रसंग तेरे आज ना दिवसे मुक्त महोत्सव तरीके आप सब वक्तों ने श्री वचनामूर्ति दिव्य कथा एना गुदार्थ एना रहस्यों की कथा करशे श्री स्वामीनारायण गुरुकुल वेड रोड वती उपस्थित खूब कर्मठ संप्रदाय नो गौरव एवं स्वामी श्री धर्मवल्लभदास जी स्वामी तमाम उपस्थित गठपुर प्रदेश आगेवान संतों मां उपस्थित विद्वान शास्त्री स्वामी श्री भक्ति स्वामी जी तेमज टाटन थी पधारेला स्वामी श्री स्वयं प्रकाश दास जी स्वामी गठपुर टेम्पल बोर्ड सलाहकार सभ्य जमने खूब आंकड़ो कर आ माहौल उभो थयो छे एना प्रणेता एवं स्वामी श्री भानु स्वामी जी उपस्थित ढसा जी बदलेला शास्त्री स्वामी श्री धर्म बिहारी दास जी स्वामी खास आज कादियाणी ने महान माधव स्वामी जी उपस्थित छे अने विशेषपणे जेमनी कार्य कुशलताथी आ आयोजन करवामां आव्युं छे छेल्ला त्रणेक वर्षथी आपणुं टेम्पल बोर्ड गठपुर कार्यरत थयुं छे तेना चेरमेन तरीके थई बहुत सारी रीते बताने साथ राखी पोते श्री कार्य कर रहा हो उपस्थित विद्वान चेरमेन स्वामी श्री हरजीवन दास जी स्वामी अपने सूरत रामपुरा मंदिर कोठारी स्वामी विद्वान शास्त्री स्वामी पीपी स्वामी उपस्थित गठपुर टेम्पल बोर्ड न सभ्य श्री विनुभाई सुरेश भाई अर्जुन भाई वगैरह आज घना बदा आगेवन भक्तों की उपस्थिति है अमदा परम भगवत श्री विनुभाई मोरडिया सरस मजा वक्तव्य आप तदुपरांत धनजी भाई वडोदरा अश्विन भाई डुंगराणी भीखा भाई छोत्रिया धर्मश्री भगत लालजी भाई तोरी आदि सूरत तमाम आगेवान भक्तजनों समस्त भक्तों ने सब अमारा भाव थी जय स्वामी नारायण। विक्रम संवत 1876 थी 1886 सुधी ना अपने वचनामृत नो समय गाळो छे। श्रीजी महाराजे गढ़पुर वड़ताल लोया पंचाला करियाणी आदि स्थानों में 10 वर्ष जेटला समय गाळा दरमियान जे दिव्य वचनामृत पोते कह्या एने अपना परमहंसोए सदगुरु श्री मुक्तानंद स्वामी सदगुरु श्री गोपालन स्वामी आदि संतोए एने संपादित करी क्रमबद्ध करी अने आपणी समक्ष प्रस्तुत कर्या माटे आ भगवान स्वामीनारायणनी अति करुणा भक्तों ऊपर रही श्रीजी महाराज पोते वारे वारे मत वचनामृत आदि अनेक शास्त्रों की अंदर आपने कहो महाराजे कहू कि जे आचार्य थे एम संप्रदाय की पुष्टि ये घना काल सुधी कया उपाय कर रहे मुक्तानंद स्वामी कहू के एक तो संप्रदाय संबंधी ग्रंथ हो अने बीजो शास्त्रे कहो एवो जे वर्णाश्रम नो धर्म अने त्रीजी पोताना इष्ट देव ने विषे अतिश दृढ़ता होय ए त्रणना योगे करीने पोताना संप्रदायनी पुष्टि थाय छे अने खास करीने महाराजे कह्यु के संप्रदायनी पुष्टि तो एम थाय के जे संप्रदायना इष्ट देव होय अने तेनो जे हेतु माटे पृथ्वीने विषे जन्म थयो होय अने जन्म धरीने जे जे चरित्रो कर्या होय ते आचरण ने विषय धर्म पण सहजे आवी जाए अने ते देव नो महिमा पण आवी जाए माटे पोताना इष्ट देव ना जे जन्म थी करीने देह मुकवा पर्यंत ना जे चरित्र अने तेनु जे शास्त्र तेणे करीने संप्रदायनी पुष्टि थाय छे पछी ते शास्त्र संस्कृत मां होय के पछी भाषा मां होय तेरे वाला भक्तजनो आपणे सौ जाणीए छीए ए प्रमाणे हिंदू सनातन धर्म की तरफ दृष्टि करिए तो भगवान श्री कृष्ण अर्जुन ने कुरुक्षेत्र विषय गीता नु ज्ञान आप्यु ते ज्ञान केवल अर्जुन परत्वे नु हतु पण भगवान श्री स्वामीनारायणे 200 वर्ष पूर्वे सौराष्ट्रना कच्छना काठियावाड़ना भला भोला भक्तों ने सहजे सहजे धर्म ज्ञान वैराग्य ने भक्ति जड़ता थाय एवं एक उत्तम आध्यात्मिक ग्रंथ पोतानी परावाणी
દ્વારા જે મહારાજે દિવ્ય વચનામૃતો કહ્યા છે એ વચનામૃતનો આપણે બધા ઉત્સવ ઉજવા જઈ રહ્યા છીએ, અને એ પણ ગઢપુર ખાતે, કેમ કે વચનામૃતનું પ્રાગટ્ય એ ગઢપુર ખાતે થયેલું છે. સંપ્રદાયના લગભગ તમામ શાસ્ત્રોનું પ્રાગટ્ય ગઢપુરની ભૂમિમાં થયું છે. શ્રીજી મહારાજ ગઢપુરને પોતાનું ઘર માનીને રહ્યા છે. મહારાજ ત્યાં સુધી કહે કે આ ગઢડું શહેર કે દાદાના ઓરડા, ઓસરી કે લીંબતરું કશું દેખાતું નથી, આ તો અમને અક્ષરધામનું મધ્ય દેખાય છે. વિચાર કરો વાલા ભક્તજનો, આપણે ભગવાન શ્રી સ્વામિનારાયણ આપણા ઈષ્ટદેવ માટે કહેતા હોઈએ છીએ કે જેના રૂપે રૂપે કરોડો બ્રહ્માંડો ફરતા હોય, એવા કરોડો બ્રહ્માંડોના માલિક ભગવાન સ્વામિનારાયણ કેવળ પોતાના પ્રેમી ભક્તોની ભાવનાને પૂર્ણ કરવા સારું પૃથ્વીના વિશે પ્રગટ્યા, ભરતખંડમાં સમગ્ર ભારત વર્ષનું વિતરણ કરતા થતા સૌરાષ્ટ્રના મધ્યે ગઢપુરમાં દાદા ખાચરના દરબારમાં રહ્યા. ખરેખર એ દાદા ખાચરનો જે દરબાર એ ગઢપુર એ વાસ્તવમાં અક્ષરધામનું મધ્ય છે. આપણે બધા બહુ ભાગ્યશાળી છીએ કે પૂર્ણ પુરુષોત્તમ નારાયણ ભગવાન શ્રી હરિએ ત્યાં ચરિત્રો કર્યા છે, ત્યાં દિવ્ય લીલાઓ કરી છે, ત્યાં પોતાનું ઘર માનીને રહ્યા છે. તે સ્થાનમાં આપણે બધા વચનામૃત દ્વિશતાબ્દી મહોત્સવ ઉજવવા માટે જઈ રહ્યા છીએ, અને એનો પ્રારંભ સુરત ખાતેથી થઈ રહ્યો છે. સુરતની અંદર બહુધા સૌરાષ્ટ્રવાસી ભક્તો આવીને વસ્યા છે. આ બધા જ ભક્તો, એમના વડીલો, એમના પૂર્વજો બધા જ ગોપીનાથજી મહારાજના કૃપા પાત્ર રહ્યા છે. એ ગોપીનાથજી મહારાજના આશીર્વાદ લઈને સુરતની ભૂમિ પર પોતાનું ભાગ્ય જોવા માટે આવ્યા, અને ભગવાનની કૃપાથી નીતિમત્તાના કારણે, પરમેશ્વરની કૃપાના કારણે, અને વડીલોના આશીર્વાદના કારણે, અને સંતોની સતત સતત કથા વાર્તાના શ્રવણે કરીને આ ભક્તો ખૂબ બધી રીતે સુખી થયા છે. સુખી થયા છે એટલું જ નહીં, પણ પોતાની જવાબદારી, પોતાની એક ફરજ સમજીને આજે પણ ગઢપુરપતિ ગોપીનાથજી મહારાજ માટે કંઈ પણ કરવા માટે થનગની રહ્યા છે. ત્યારે શાસ્ત્રી સ્વામી શ્રી હરજીવનદાસજી સ્વામીએ એક બહુ સારો પ્રયાસ કર્યો છે, અને સુરતના મોટેરા સંતો સ્વામી શ્રી નીલકંઠ ચરણદાસજી સ્વામી હોય, વિદ્વાન શાસ્ત્રી સ્વામી વિશ્વલભ સ્વામી હોય, કે આપણા રામપુરા મંદિરના કોઠારી પીપિન સ્વામી, અને આજે વક્તા મહોદયના રૂપમાં સ્વામી શ્રી ધર્મવલ્લભનાથજી સ્વામીને રાખ્યા છે, અને ખાસ પ્રથમ દિવસે સંપ્રદાયના બધા અગ્રણી સંતો ઘણા બધા આપણી પાસે છે, એ પણ આપણું બહુ મોટું પરમ સૌભાગ્ય છે. સ્વામી નિત્ય સ્વરૂપ દાસજીની કથા રાખવામાં આવી, વિશેષ કુટનરના સ્વામી જ્ઞાનજીવન દાસજી સ્વામી હોય, કે આપણા વડતાલના સંતોમાં સ્વામી નવતમ સ્વામીજી હોય, કે ચેરમેન દિલીપ સ્વામી હોય, કે પછી જુનાગઢના ચેરમેન સ્વામી શ્રી દેવનંદન દાસજી સ્વામી વગેરે ઘણા બધા સંતો, એમનામાં રહેલી શક્તિઓ અને એમનામાં રહેલી એક સામર્થ્યનો એક સદુપયોગ જો કરવામાં આવે તો ખરેખર વચનામૃતના શબ્દો પ્રમાણે એક 20 કોસનો પ્રવાહ થાય કે જે કોઈ જ ખાળ્યો ન ફાળી શકાય. આ વિશ્વના પ્રત પર ભગવાન શ્રી સ્વામિનારાયણે પ્રબોધેલા વચનામૃતોનું વાસ્તવિક જ્ઞાન, એનું શુદ્ધ રહસ્ય વર્ષો પૂર્વે ભગવાન શ્રી હરિએ કહેલા દિવ્ય વચનામૃતો એ જન જન સુધી પહોંચે એનું મહાત્મ થાય, વારે વારે એનું પુનરાવર્તન થાય, વારે વારે એની વાત થાય, ત્યારે સાચા અર્થમાં જીવાત્માને પરમેશ્વરને વિશે અસાધારણ સ્નેહ થતું હોય છે, અને જે અસાધારણ સ્નેહ થાય છે તે જ મોક્ષનું મુખ્ય કારણ છે. શ્રીજી મહારાજ કહે કે ભગવાનના સ્વરૂપનું જ્ઞાન અને ભગવાનનું મહાત્મ જાણવું એ બે અસાધારણ મોક્ષના કારણ છે. તો વાલા ભક્તજનો, આવો એક સરસ મજાનો પ્રસંગ આવી રહ્યો હોય ત્યારે વડતાલ ખાતે વર્ષ 2019માં ભવ્ય વચનામૃત વિશ્વાસી મહોત્સવની એક શરૂઆત, એક ઉજવણી થઈ. એના પૂર્વે વિવિધ સભાઓને વિશે અમે વાત કરી હતી કે સ્વામિનારાયણ ભગવાનને 10 વર્ષ સુધી વચનામૃતો કહ્યા છે, તો જો આપણે પણ લાગ લગાડ 10 વર્ષ સુધી સતત સંપ્રદાયના વિવિધ સ્થાનોમાં વચનામૃતોની કથા કર્યા કરશું, ત્યારે સાચા અર્થમાં ભગવાન શ્રી હરિના શબ્દો કે અમારા દાખલા સામે જોજો એ સાર્થક કરવા માટેની એક તક મળશે. તો આજે અમને બહુ ખુશી એ વાતની છે, વડતાલ ખાતે તો ઉત્સવ થયો, પણ જે એની પ્રાગટ્ય ભૂમિ છે, જે દાદા ખાચરના દરબારમાં લીંબતરુ નીચે ભગવાન શ્રી હરિએ વચનામૃતો કહ્યા છે, તે સ્થાનમાં
પર્ટિક્યુલરલી તે જગ્યાએ જો વચનામૃતોનો ઉત્સવ થાય અને સંપ્રદાયના વિદ્વાન જ્ઞાની સંતો દ્વારા વચનામૃતો ઉપર વિવેચન થાય, કથાઓ થાય, પ્રવચનો થાય, તો અમને વિશ્વાસ છે કે આ ઘોર કળીકાળમાં પણ જીવાત્માને માટે આ વચનામૃતો એક અમૃતનું કામ કરશે. મોટેરા સંતો કહેતા કે આ વચનામૃતોનું પાન કરીને પૂર્વે ઘણા ભક્તો મોક્ષને પામ્યા છે, હાલમાં પામી રહ્યા છે, ભવિષ્યમાં પણ પામશે. પણ આપણી પરમ પવિત્ર ફરજ એ છે કે ચાર નંદ સંતો દ્વારા સંપાદિત 262 વચનામૃતોને વાસ્તવિક રીતે પ્રસ્તુત કરવામાં આવે, એક સકારાત્મક અભિગમથી પ્રસ્તુત કરવામાં આવે. કેમ કે મૂળ સંપ્રદાયને જો દ્રઢ કરીશું તો જ આપણા બધાનું અસ્તિત્વ રહેશે. અને ગઢપુર ગોપીનાથજી મહારાજનું મહાત્મા એ વાસ્તવમાં જન જન સુધી પહોંચવું બહુ આવશ્યક છે, ત્યારે આ સ્વામિનારાયણ સંપ્રદાયનો સર્વાધિક ઉત્કર્ષ થશે. ખૂબ અમે રાજી છીએ. ગઢપુર ટેમ્પલ ગોવળેના સભ્યો, આગેવાન ભક્તો, જે ભક્તોનો અમારો સહયોગ છે, અમે જાણ્યું છે કે મંદિરનું અત્યારે હાલમાં રિનોવેશનનું કામ પણ ચાલી રહ્યું છે, તો એની અંદર પણ ભક્તો ખૂબ સારી સેવા આપી રહ્યા છે. હજીવનદાસ શાસ્ત્રીજી મને હમણાં જ વાત કરતા હતા, અનેકવિધ પ્રકલ્પો નક્કી કર્યા છે, લક્ષ્મીવાડીથી આરંભી અને ઘેલા કાંઠેનો પણ એક માર્ગ પ્રશસ્ત થાય એના માટેની પણ સરસ મજાની યોજનાઓ છે. અને આ બધી જ યોજનાઓ કેવળ ને કેવળ સંપ્રદાયના ઉત્કર્ષ માટેની છે, વિકાસ માટેની છે. તેના કારણે ખૂબ ભગવાનના ચરણમાં પ્રાર્થના કરું છું કે પંચદિનાત્મક જે સુરત ખાતે પ્રસંગ થયો, વિદ્વાન સંતો જે કઈ વ્યાખ્યાનમાળાઓ આપણે કથા સંભળાવી, અને હાલમાં અમને ધર્મગુરુ સ્વામીજી પોતાના અદભુત વિચારો આપ સૌની સમક્ષ રજૂ કરશે. આ સંતો પાસે વિઝન છે, એક સરસ મજનું ધ્યેય છે, ખૂબ કામ કરી ચૂક્યા છે, માટે પુષ્કળ અનુભવ છે. તો આ બધાનો સદુપયોગ થાય એવી અમારી ખાસ સૌને ભલામણ છે. અને વરસાલ વિહારી હરિકૃષ્ણ મહારાજ આ પ્રસંગે ઉપસ્થિત તમામ સુરતની અંદર રહેતા ભક્તોનું સર્વ પ્રકારે મંગળ કરો. તમારી જે દાતારી છે, તમારી જે સંપ્રદાયમાં દાન દેવાની જે શક્તિ છે, જે ભક્તિ છે, એ અદભુત છે. આટલી બધી ઊંચાઈએ પહોંચ્યા પછી પણ તમારામાં રહેલું જે નિર્માનીપણાનું તત્વ છે એ ભગવાન શ્રી હરિની કૃપાને આભારી છે. તો તે પ્રમાણે કાયમ નિર્માની થઈ બોળ સત્સંગના પાયારૂપ આપ સૌ સેવા કરતા રહેજો એવી ભલામણ. શ્રીજી મહારાજ આપ સૌનું ખૂબ મંગળ કરો એવી ભાવના સાથે વિરમોચો અસ્તુ. ઉપસ્થિત તમામ સંતો ભક્તોને અમારા ભાવથી જય સ્વામિનારાયણ.